હજી અમુક સેકન્ડ પાર્ટમાં સ્ટાર્ટ કરીએ. હજી અમુક લોકો જોઈન થાય છે. ઓકે, આપણે 2 મિનિટ વેઇટ કરીએ, પછી આગળ વધીએ. બધા જોઈન થઈ જાય એટલે. ઓકે, બધા જોઈન થઈ ગયા છે, તો હવે આપણે સ્ટાર્ટ કરીએ આગળ. ઓકે, તો આમાં જો અમે તમને અહીંયા બતાડ્યા છે કે કેટલા કેટલા ઇન્ટરવેલ છે. ઓકે, અથવા ખાસ કરીને વાત કરીએ તો કેટલા કેટલા આના ધબકારા છે. ઓકે, તો અહીંયા PR છે, અહીંયા તમે ST જોવો છો, આ QRS છે, અને તમે અહીંયા QTP જોઈ શકો છો. એટલે ક્યુ જનરલી ક્યાં હશે? ક્યુ અને એસ જે છે અહીંયા નીચે હશે, નેગેટિવ છે. ઓકે, તો આ ઇમેજ જે છે એ શટર સ્ટોક ની છે, એટલે લખી દઈએ આપણે યુઝ કરીએ છીએ. તો જો સમજો, આમાં આપણે વાત કરવાની છે PR વિશે. એટલે PR જે છે હું તમને હાઇલાઇટર થી બતાડું તો કયું થયું. ઓકે, છેક અહીંયાથી લઈ અને આ યલો વાળું થયું ને PR. ઓકે, પછી QT ની વાત કરીએ આપણે તો QT જે છે અહીંયાથી લઈ અને એ પાછો આ સુધીનો થયો. ઓકે, અને ST તો તમને ખ્યાલ જ છે કે આ વાળો તમે લેશો તો. એટલે આપણે PR, QT અને ST ની વાત જે છે કરવાની છે. ક્લિયર એટલું? તો જો આની અંદર ECG ના જે સમયગાળા કહી શકો કે ટાઈમ ઇન્ટરવલ જે કહેવાય, તમને ક્વેશ્ચન પૂછે છે એટલા માટે આપણે આ વાત કરીએ છીએ. તો PR છે, QT છે, ST છે. ઓકે, તો હવે સમજો,
ત્રણેય જે છે શું દર્શાવે એની વાત કરી. તો આ શું દર્શાવે કે એવી ગાંઠ જે છે એ ઉર્મીનું વહન કરે છે. ઓકે, જ્યારે હૃદયનો દર વધારે હશે, ધબકારા જે છે વધારે દર હશે, ત્યારે જલ્દીથી થશે ને, તો આ અંતર ઘટશે. કયું અંતર ઘટશે? પીઆર. ઓકે, હૃદયનો દર ઓછો ધીમું હશે. ઓકે, ધીમો દર હશે હૃદયનો, તો આ અંતર જે હશે તે શું થશે? વધશે કે નહીં? ખ્યાલ આવ્યો? આ બધા ક્વેશ્ચન છે. પછી આ ક્યુટી શું બતાડે? તો કે ક્ષેપકનું વિદ્યુતકીય સક્રિય કરો, એટલે આ ક્ષેપકમાં જે આખું મોજું છે એ પ્રસરી જશે અને પાછું સામાન્ય સ્થિતિમાં આવશે, મતલબ કે વિશ્રામી સ્થિતિમાં. એ અવસ્થા દર્શાવે. આ શું દર્શાવે? એસટી. તો કે ક્ષેપકના વિધ્રુવીકરણ એટલે ઉત્તેજિત અવસ્થા, સંકોચન અને ક્ષેપકના પુનઃધ્રુવીકરણ વચ્ચેનો સમયગાળો, જેનો સમયગાળો. કોઈ મને કહી શકે અહીંયા વિધ્રુવીકરણ જે છે આપણે શેના પરથી ખ્યાલ આવે? આની અંદર વિધ્રુવીકરણ જોવું હોય તો આપણે વાત કરીને કે સંકોચન શરૂ થયું એટલે વિધ્રુવીકરણ કર્ણકનું, પછી ક્ષેપકમાં જશે એટલે ક્ષેપકનું વિધ્રુવીકરણ, અને પાછું એ નોર્મલ થાય બીજી સાયકલ ચાલુ થાય ત્યાં સુધીનો સમયગાળો એ પુનઃધ્રુવીકરણ. તો મારે જોવું કે વિધ્રુવીકરણ છે તો આમાંથી મારે શું જોવું પડે? કોઈ કહી શકે? શું આવે? કોઈને આવડતું હોય તો બોલો. કયું મારે આમાં જોવું પડે ઈસીજીમાં તો મને ખબર પડે કે આ ધ્રુવીકરણ છે કે વિધ્રુવીકરણ છે? ક્યુઆરએસ બેટા, ક્યુઆરએસ થી ખબર પડશે ને. એ શું ક્યુઆરએસ છે એ શું બતાડશે? વિધ્રુવીકરણ, બરાબર. અને પુનઃધ્રુવીકરણ માટે મારે પછી ટી નું જોવું પડશે ને. હા કે ના? જો અહીંયા જો, તમે જોવો અહીંયા દેખાય છે કે નહીં? હા સર. ખ્યાલ આવ્યો કે નહીં? બરાબર. ઓકે, તો આ વાત થઈ પીઆર ક્યુટીએસટી. આ બધા ક્વેશ્ચન છે, હમણાં કંઈક પૂછ્યું હતું લાસ્ટ ટુ લાસ્ટ યર, આ બધા ક્વેશ્ચન છે, ખાસ કરીને આ છે ને આ. ઓકે, હવે જો નોર્મલી સામાન્ય માણસનું ઈસીજી જે છે નોર્મલી આપણે જોઈએ તો એ આ ટાઈપનો જ મળશે જે તમે અહીંયા જોવો છો. ઓકે, આમાં બી જોઈ શકો છો. એમાંથી કોઈ શેપમાં તમને ડિવિએશન મળે તો પછી એ ડોક્ટર નક્કી કરે કાર્ડિયો. ઓકે, જે કાર્ડિયોલોજિસ્ટ હશે એ ડિસાઈડ કરશે કે એમડી જે છે જનરલી ડિસાઈડ કરી શકે, બરાબર. તો હવે આમાં તમને જે ક્વેશ્ચન પૂછે છે, હમણાં જ પૂછ્યો તો લાસ્ટ યર જ, એની વાત કરી. ઓકે, તો જે મેડિકલ કન્ડિશન જે કહીએ હૃદય, એટલે જે હૃદયની જે નામ તો મેડિકલ પરિસ્થિતિ કે કન્ડિશન જે કહીએ કે કોઈ પ્રોબ્લેમ હોય કે ખામી હોય તો શું શું આમાં એના જે ક્વેશ્ચન પૂછે છે, એટલે કોઈ પણ અસામાન્યતાઓ. તો સૌથી પહેલું જો તમે, કે હું ડોક્ટર નથી પણ એન્ડલેસ છે, પણ આપણે જે પૂછે છે એ ખબર હોવી જોઈએ કે વધારે મોટો ઈ તરંગ હશે. ઓકે, તો શું બતાડે છે? આ કણકનું જરૂરત કરતા વધારે, જરૂર કરતા વધારે
મોટું થવું એટલે વધારે એક્સપાન્ડ થાય છે કે પહોળું થાય છે. પછી સેકન્ડ કન્ડિશન છે મોટો ક્યુ તરફ, તો આ દર્શાવે માયોકાર્ડિયલ ઇન્ફાર્ક્શન. ઓકે, આ દર્શાવે છે માયોકાર્ડિયલ ઇન્ફાર્ક્શન. ઓકે, લગભગ ગુજરાતીમાં તમે એને એ જ કહો છો ને. એક મિનિટ, તમારી ટેક્સ્ટબુકમાં આપણે જોઈ લઈએ શું કીધું છે. તો જે આમાં તમને હૃદયનું જે નિષ્ફળ જવા વાળું જે આપ્યું છે, ઓકે, એને અનુલક્ષીને એને એ કન્ડિશન બતાડે કે માયોકાર્ડિયલ ઇન્ફાર્ક્શન. હું ત્યારે રોગોમાં એ પાછું ડિટેલમાં સમજાવીશ. ઓકે, તો હૃદયના જે સ્નાયુઓ જે હશે એનું કામ સરખું થતું નથી કે એમાં કોઈ ખામી છે એવું દર્શાવે છે. તો આપણે એન્જાઇના પેક્ટોરિસ ને બધી વાત કરશું ત્યારે હું આ પાછું તમને કહીશ. એટલે એ અત્યારે તમે ખાલી આના રિલેશનમાં યાદ રાખજો. ઓકે, તો આમાં શું સ્નાયુઓ જે છે એ મૃત્યુ પામવા માંડે, સ્નાયુને નુકસાન થશે, હૃદયના સ્નાયુને નુકસાન થયું છે એવું દર્શાવે. ફરી પછી રોગોમાં વાત કરીશ, બરાબર, એ દર્શાવે. પછી થર્ડ કન્ડિશન છે કે મોટો આર વેવ કે આર તરંગ હશે તો શું થાય, તો પી ક્યુ ને આર તો શું થશે, ક્ષેપકનું જરૂરથી વધારે વિસ્તરણ, ક્ષેપકનું વિસ્તરણ. ઓકે, અને ફોર્થ કન્ડિશન મોટો ટી તરંગ, ટી વેવ જે છે મોટો હશે તો વધારે રુધિર દાબ ઘસે ત્યારે જોવા મળશે, ત્યારે જોવા મળશે. ઓકે, ત્યારે જોવા મળશે. બીજું તમને એવું પૂછે કે ટી તરંગ જે છે એના એ નાનો છે જરૂર કરતા, તો કઈ પરિસ્થિતિ દર્શાવે. અને બીજું એવું પૂછે કે એના ટી તરંગ નાનો એટલે એસટીમાં એસટી જે છે સમયગાળો એ બી ઘટશે. આ ક્વેશ્ચન બંને પૂછેલા છે હમણાં 19માં જ આઈ થિંક. તો એ બતાડે કોરોનરી ઇસ્કેમિયા. આ ક્વેશ્ચન પૂછેલો છે, એ શું બતાડે, કોરોનરી ઇસ્કેમિયા, હૃદય સરખું કામ કરતું નથી જે રીતે કરવું જોઈએ એ રીતે. મતલબ કે આ શું કહે છે, ક્ષેપકનું સંકોચન વગેરે વ્યવસ્થિત થતું નથી. ઓકે, એટલે તમને આ એક સેપરેટ ક્વેશ્ચન હતો એટલે તમને યાદ રહે એટલા માટે મેં અહીંયા લખીને આ મૂક્યું છે. હવે આમાં કોઈને કઈ પ્રોબ્લેમ હોય તો બોલ, આપણે વાત કરીએ, જોઈ જોઈ આમાં કોઈને કઈ તકલીફ હોય તો બોલા. બધા ક્વેશ્ચન જ છે. ક્લિયર એટલું? હા સર. તો અહીંયા ઈસીજી જે છે પૂરું થાય છે. ઓકે, હવે આગળ વધીએ. ઓકે, બે મિનિટ જોઈ લો, થોડું એકવાર ટેક્સ્ટબુકમાં જોઈ લો કે ડાઉટ હોય તો.
ત્યાં હું તમારા માટે એક ઇમેજ જે છે મૂકી દઉં. ઓકે, તો ઈસીજી માં કોઈ પ્રોબ્લેમ હોય તો બોલો, બાકી આપણે આગળ વધીએ. એમાં કોઈ તકલીફ છે કે આગળ વધીએ? હવે ધમની અને શીરાની રચના અને નેક્સ્ટ ટોપિક જે છે બેવડું પરિવહન એની વાત કરીએ. કઈ પ્રોબ્લેમ હોય તો બોલો કોઈને. ઓકે, તો હવે આપણે ધમની અને શીરાની વાત કરીએ છીએ. ઓકે, તો મેઇનલી રુધિરવાહિનીની વાત કરીએ. ઓકે, તો રુધિર આપણા આપણા શરીરની અંદર બ્લડ જે છે એનો ફ્લો શેનાથી થાય, ખાસ કરીને જોવા જઈએ તો બે જ વસ્તુ કે ધમની અને શીરા દ્વારા એનું વહન જે છે એ થશે. બરાબર, તો તમે અહીંયા સપોઝ જોશો તો ધમની અને શીરાથી વહન થાય એ તો આપણને ખબર છે. તો હવે અહીંયા આપણે રુધિરવાહિની બંને ધમની શીરામાં તફાવત શું હશે એના વિશે વાત કરીએ. તમને એ પણ ખ્યાલ છે કે ધમની મુખ્ય રીતે ઓક્સિજન યુક્ત રુધિરનું વહન કરે, આ કાર્બન ડાયોક્સાઇડ યુક્તનું. ફુફુસીય ધમની શીરાની વાત અલગ છે, અપવાદ છે, એ આપણે ભણેલા છીએ. તો સામાન્ય રીતે તમને ત્રણ સ્તર જે છે એ જનરલી જોવા મળે. ઓકે, બંનેની અંદર તમને ત્રણ સ્તર જોવા મળે. અંતસ્તર જે તમે જોવો છો અહીંયા, પછી મધ્ય સ્તર અને પછી આ બાહ્ય સ્તર. તો તમને ત્રણેય સ્તર જે છે ધમની શીરા બંનેમાં જોવા મળશે. ઓકે, ટ્યુનિકા ઇન્ટીમા કહીએ, મીડિયા કે એક્સટર્ના એવા વર્ડ જે છે ઉપયોગમાં આવે. સામાન્ય રીતે આને શું કહીએ આપણે, ટ્યુનિકા ઇન્ટીમા, લેટિન શબ્દ છે એટલા માટે મેં લખ્યો. આને શું કહીએ, ટ્યુનિકા મીડિયા, અને આને ટ્યુનિકા એક્સટર્નલ. ઓકે, એ વર્ડ જે છે આપણે આના માટે યુઝ કરીએ. હવે તમે અહીંયા જોશો તો તમને ત્રણે ત્રણ સ્તર જે છે એ બતાડેલા છે. સેન્ટરમાં પોલાણ હશે તો રુધિર જે હશે તે અહીંયાથી જતું હશે, ઓબ્વિયસ છે. ઓકે, હવે આની અંદર શું છે કે જે ધમની છે, ઓકે, એમાં મધ્ય સ્તર જે હશે એ વધારે જાડું હશે. એટલે જે આ સ્તર જે છે એ વધારે જાડું હશે. ધમનીમાં શું છે તો કે આ મધ્ય સ્તર કે જે સ્નાયુ ધરાવે એ શીરા કરતા વધારે જાડું છે. ઓકે, તો આની અંદર વાત કરીએ તો જે સૌથી બહારનું સ્તર જે હશે, ઓકે, એક્સટર્નલ જે છે તંતુમય છે, બહારનું કોલાજનનું બનેલું હશે. ઓકે, સૌથી બહારનું જે છે કોલાજનનું છે. ઓકે, એ જે બાહ્ય સ્તર કીધું છે તે. પછી આ મધ્ય જે છે, આ સ્નાયુ વાળું જે છે, આ મધ્ય છે એ સ્નાયુ ધરાવે કયા,
તો કે લીસા સ્નાયુ સ્થિતિસ્થાપક સ્નાયુ હશે, જાડુ હશે, આ મધ્ય જે છે એ જાડુ છે, અને આ સૌથી અંદરનું જે છે જે પોલાણના સંપર્કમાં હશે આ પાર્ટ જે છે, ઓકે, મારો એરો જોજો, તો કે અંતસ્તર જે છે એ કેવું હશે, તો કે એ પણ એ જે છે લાદીસમ અધિચ અંતછદનું બનેલું હશે, અંતસ્તર જે છે લાદીસમ અંતછદ કોષોનું બનેલું છે, ઓકે. એટલે અંતસ્તરની વાત થઈ અહીંયા જુઓ તો, આ તો આપણે વાત કરી મધ્ય કે જાડા સ્તર અને બાહ્ય કોલાજન તંતુઓનું બનેલું છે. મધ્ય સ્તર વધારે જાડું હશે ધમનીની અંદર, મધ્ય સ્તર જે છે એ ધમનીની અંદર વધારે જાડું હશે, ઓકે. તો એ તમે અહીંયા જોઈ શકો છો. એટલે આમાં અંદરનો જે આ પોલાણ જે છે એ કેવું છે, આનું પોલાણ જે હશે ધમનીમાં એ શું કહી શકો કે એ નાનું હશે, આ જે છે એનું કદ પોલાણ જે છે નાનું કદ છે, આ જે ભાગ છે એનું, ઓકે. હવે શીરાની વાત કરીએ તો શીરામાં શું છે કે આપણે જે અંતછદની વાત કરીએ કે અંતસ્તર જે છે, ઓકે, એ અંતસ્તર બનેલું તો શેનું છે, તો કે એ લાદીસમ અંતછદીય કોષો જ છે, લાદીસમ આપણે પેશીમાં ભણ્યા હશો. પછી સૌથી બાહ્ય જે છે, સૌથી બહારનું જે છે, ઓકે, જે બાહ્ય સ્તર છે, ઓકે, એક જ મિનિટ, આપણે બીજા કલરથી બતાડીએ. શીરામાં કેવું હોય તો કે જનરલી આપણે બ્લુ કરી કહીએ ને, એટલે તો આનું જે આ બહારનું સ્તર જે છે એ બાહ્ય સ્તર શેનું બનેલું છે, તો કે કોલાજન નું જ છે, સંયોજક પેશીને કોલાજન જ હશે, ઓકે. પછી આપણે વાત કરીએ તો જે મધ્ય સ્તર જે છે, ઓકે, જે મધ્ય સ્તર જે છે એ શેનું બનેલું છે, મધ્ય સ્તર પાતળું છે, એમાં ભી હશે તો લીસા સ્નાયુ છે, ઓકે. જે વાત કરી છે એ મધ્ય સ્તર ની જ છે, ઓકે, પાતળી દિવાલ ધરાવે છે, આખે આખું જે છે મધ્ય સ્તર ની જ વાત થઈ. અહીંયા આપણે આ બાહ્ય સ્તર ની વાત કરી, એટલે અહીંયા કોઈ પોઈન્ટ નથી. હવે અંતસ્તર જે છે, અંતસ્તર જે છે આ જે ભાગ છે, ઓકે, આ જે ભાગ જે છે એ અંતસ્તર જે છે કેવું હશે, તો કે અંતસ્તર જે છે એ પણ સેમ લાદીસમ અંતછદનું બનેલું છે, અંતસ્તર એ સેમ લાદીસમ અંતછદનું બનેલું હશે, ક્લિયર. તો ડિફરન્સ આ છે કે આમાં વધારે જાડું હશે, આમાં જો આનું જે પોલાણ જે છે પહોળું છે, આની અંદર પોલાણ જે હતું અહીંયા એ કેવું હતું, તો કે સાંકડું હતું, એટલે આમાં પોલાણ જે છે નાનું છે, કદમાં નાનું છે, અહીંયા પોલાણ જે છે પહોળું છે, બરાબર, ઓકે. બીજું તમને ધમનીમાં એ ખ્યાલ હોવો જોઈએ કે આની અંદર ખાસ કરીને, એક જ મિનિટ, આની અંદર વાલ જે છે, ઓકે, એ ગેરહાજર છે, આની અંદર વાલ જે છે એ ગેરહાજર છે, અહીંયા શીરામાં વાલ હાજર છે, આ અસ્થિતિ સ્થાપક છે, ઓછો રુધિર દાબ અને આ હૃદય તરફ જશે, ઓકે, એક જ મિનિટ.
ओके एक ओके तो અહીંયા શું છે આપણે વાત કરીએ તો સામાન્ય રીતે આ ધમની નું આખું છે ઓકે અને અહીંયા જે છે તમે જુઓ છો કે આ શિરા નું છે ઓકે તો સ્થિતિ સ્થાપક દીવાલ છે ઉચ્ચ રુધિર દાબ હશે અને ઝડપથી હૃદયથી દૂર કેમ કે જે ઓક્સિજન યુક્ત રુધિર છે શરીરમાંથી દૂર લઈ જશે ને ઓકે અને શિરાનું કામ ઊંધું છે હૃદય તરફ લઈ આવશે બરાબર તો એવું આ કહેવા માંગે છે આ ડિફરન્સ જે છે બીજું તમને ખ્યાલ હોવો જોઈએ કે રુધિર કેશિકા જે છે ઓકે રુધિર કેશિકા જે છે એ આમ જોવા જઈએ રુધિર કેશિકા તો એ બંનેને આમ જોઈએ તો સાંકળે છે અથવા બંનેને જોડનારું તમે કહી શકો એટલે તમે એવું કહી શકો રુધિર કેશિકાને અનુલક્ષીને ઓકે કે જ્યાં ધમની જે છે પૂરી થશે રુધિર કેશિકામાં અને શિરા જે છે એની શરૂઆત થશે ધમનીનો અંત અને શિરાની શરૂઆત ધમનીનો અંત અને શિરાની શરૂઆત જે છે એને આપણે કહી શકીએ આવી રીતે કે જ્યાં ધમનીનો અંત થાય ત્યાંથી શિરાની શરૂઆત થાય ઓકે એટલે ધમનીનો અંત ભાગ છે શિરાની શરૂઆતનો ભાગ છે એટલે ધમની જે છે એનો અંત જે છે આમાં થશે કેશિકામાં ઓકે આ એનો અંત અને શિરાની શરૂઆત કેશિકાથી જે છે શિરાની શરૂઆત થશે શિરાની શરૂઆત હવે આ ધમની અને શિરાનો ડિફરન્સ છે આમાં કઈ પ્રોબ્લેમ હોય તો બોલો આ આપણે અહીંયા જે છે એ વાત કરી કોની તો કે આ આપણે વાત કરી કેશિકાની આ ધમનીનું છે આખું ઓકે આખું શિરાનું અને આ આપણે અહીંયા લઈએ છીએ આ કેશિકા તો બોલો કઈ પ્રોબ્લેમ હોય તો આમાં આવે તકલીફ હોય તો બોલો